હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ઉત્તરાયણના નિમિત્તે સરસ મજાના મમરાના લાડુ, જે બાળકો હોશે હોશે ખાય. એના માટે મેં મમરા લીધા છે, એને ચાળણી વડે ચાળીને સાફ કરી લીધા છે. અને વાટકો ભરીને મેં ગોળ લીધો છે, એ જ વાટકા 2 વાટકા ભરીને મમરા લીધા છે. આ એક યોગ્ય માપ છે કે આપણા જેટલો ગોળ હોય એના કરતાં ડબલ મમરા લેવાના હોય. તો હવે આપણે કઢાઈને ગેસ ઉપર મૂકી દીધી અને એમાં 1 ચમચી ઘી નાખવાનું છે. ઘી વગર પણ બની શકે છે, પણ થોડુંક ઘી નાખીએ તો આપણા મમરા એકદમ સરસ ચમકીલા લાગે. તો ઘી થોડું ગરમ થઈ જાય એટલે એમાં હું બધો ગોળ નાખી દઈશ. ગોળ નાખી અને આપણે થોડીક ગેસની ફ્લેમને ઓછી કરી અને એને હલાવતા જઈશું, એટલે નીચે ચોંટે નહીં. ગોળ એકદમ આવી જ રીતે કાતરી લેવાનો, ઝીણો ઝીણો, એકદમ મોટા ગાંઠિયા રહેવા જોઈએ નહીં, નહીંતર ઓગળવામાં તકલીફ પડશે. જલ્દી અમુક ગોળ ઓગળશે નહીં તો પાયો તમારો આકરો થઈ જશે. તો મેં ગેસની ફ્લેમને હવે ફૂલ કરી છે. હવે એને આપણે ધીરે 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 ફેરવતા ફેરવતા એકદમ પીગાળી દેવાનું છે. ફેરવતા જવાનું છે સાથે સાથે. તો આવી રીતે આપણા ગોળને મિક્સ કરતા જવાનું અને એને હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણો ગોળ હવે ધીરે ધીરે ઓગળવા લાગ્યો છે. જો એમાં ગાંઠિયા હોય તો એને ઓગળતા વાર લાગે છે, પણ તમે જોઈ શકો છો કે મેં છીણીને ગોળ નાખ્યો છે, મતલબ ચપ્પાથી એકદમ ઝીણો કરીને. તો એ સરસ રીતે પીગળવા લાગ્યો છે. હવે બબલ્સ પણ આવવા લાગ્યા છે. એમાં બબલ્સ આવે એટલે આપણો પાયો આવવા લાગ્યો છે એવું સમજી લેવાનું. અને આવી રીતે બબલ્સ આવે ત્યારે એને ચેક કરવા માટે એક ચાસણી ચેક કરીએ છીએ એવી જ રીતે વાટકીમાં પાણી લેવાનું અને એમાં 2 છાંટા આપણા ગોળના નાખવાના અને જોવાનું કે આવી રીતે સરસ રીતે એ તૂટતો હોવો જોઈએ. એનો આપણને અવાજ આવે એવો, કટ અવાજ આવે એવો, તૂટતો એવો થઈ જાય એટલે આપણે એને મમરા અંદર નાખી દેવાના, થોડા થોડા એડ કરતા જવાના ને હલાવતા જવાનું છે. તો આવી રીતે સરસ રીતે ગોળ અને મમરાને મિક્સ કરી લેવાના છે. મારી કઢાઈ જરાક નાની છે, મેં મમરા વધારે લીધા છે. તો હંમેશા મોટું વાસણ વાપરવાનું, એટલે આપણને મિક્સ કરતાં ફાવે. મને થોડીક મિક્સ કરવામાં તકલીફ પડે છે એટલે હું મોટા વાસણમાં એને કાઢી લઉં છું. તો મોટા વાસણમાં કાઢી અને સરસ રીતે મિક્સ કરી લીધા. નીચે થોડાક કઢાઈમાં નીચે દાજવાના કારણે આપણા મમરા છે એ થોડાક બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આવી રીતે એને ફેરવી અને મિક્સ કરી અને હવે આપણે એના લાડુ બનાવશું. તો લાડુ બનાવવા માટે કેટલીક વાર આવી રીતે આપણા પાસે કોઈ પણ એવું ટીન હોય તો એ વાસણમાં એને આવી રીતે પાથરી દેવાનું અને ભીની આંગળીથી દબાવી દેવાનું. તો સરસ મજાનો ચોરસ પીસ તૈયાર થઈ જશે. તો આવી રીતે પણ તમે કરી શકો. તમારી પાસે કોઈ ગોળ રિંગ હોય તો એ રિંગના શેપમાં પણ તમે એમને શેપ આપી શકો છો. તો મેં એને લાડુમાં ગોળ લાડુમાં શેપ આપ્યો છે. તો પાણીવાળી આંગળીઓ કરતા જવાનું અને આપણે લાડુના જે મમરા છે એને બાંધતા જવાના છે. જો એ ઠંડુ થઈ જશે તો મમરા છે એ આપણા હાથમાં જ ચોંટી જશે, એટલે એને ગરમ ગરમ જ આપણે વાળવાના છે. તો તમે જોઈ શકો છો કે બધા જ લાડુ મારા તૈયાર થઈ ગયા છે. અને એ બાજુમાં આપણે જે બીજું વાસણમાં એટલે કે ડબ્બામાં મેં શેપ આપ્યો હતો એ પણ ચોરસ સરસ મજાનો શેપ તૈયાર થઈ ગયો છે. માફ કરજો, કેમેરો જરાક સાઈડ પર રહી ગયો છે. તો આ હતા મમરાના સરસ લાડુ. આ વર્ષની ઉત્તરાયણ મમરાના લાડુ સાથે કરજો. બાળકો પણ હોશે હોશે ખાશે અને
તમે પણ આને બનાવવાનો પ્રયત્ન કરજો. સરસ રીતે બને છે આવા. જુઓ તમે મમરા એકદમ ક્રન્ચી પણ છે અને લાડુ તમે જોઈ શકો કે જો એને તોડવામાં આવે તો એ સરસ રીતે એનો ટુકડો પણ થઈ શકે છે. તો મેં થાળી ભરીને લાડવા બનાવ્યા છે. તો બાળકો મારા 2 દિવસમાં પૂરા કરી દેવાના છે. તો આવી રીતે તમે પણ લાડુ બનાવજો અને બાળકોને ખવડાવજો. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી બાય.